મારું નામ પટેલ નયનતારાબેન, હું પાટણથી આવું છું. હું એનડીએસમાં આવ્યા પછી ખુદ કા ડૉક્ટર ખુદી બનું એ બાબતે ઘણું સમજવા મળ્યું અને અનુભવ બી થયો. હું પહેલાં આના 10 વર્ષ પહેલાં આમાં 6 દિવસની શિબિર કરેલી હતી, જેમાં મને શીળસ બહુ થતું હતું, જે બિલકુલ એનાથી નીકળી ગયું 6 દિવસના કોર્સ પછી. શીળસ માટે એમને અમને તેઓ શિબિર હતી 6 દિવસની, એના પહેલાં દવા લીધી હતી, જે દવાથી મટી દવા લો એટલે બંધ થઈ જાય, પછી પાછું ચાલુ થઈ જતું હતું. પછી અહીંયા અમે 6 દિવસની શિબિર કરી, તો એમને રસાહાર અમને 6 દિવસ રસાહાર ઉપર રાખ્યા હતા, પણ એ વખતે મને બહુ જ શીળસ નીકળી ગયું અને પછી કમ્પ્લીટ નીકળી જ ગયું. પછી અત્યાર સુધી કોઈ દિવસ જડમૂળથી નીકળી ગયું અત્યાર સુધી થયું જ નથી. પછી 10 વર્ષના ગેપ એના પછી હું અત્યારે આવી છું ફરીથી, કારણ કે અત્યારે મને ફ્રોઝન શોલ્ડર, થોડો ટીંચણનો દુખાવો અને વજન એના માટે આવી હતી. અત્યારે 11 દિવસ માટે હું અહીંયા રોકાઈ, એમાં મને આમ વજન શરીરમાં હલકા પણ લાગે છે અને ટીંચણમાં થોડું સારું લાગે છે, કારણ કે હજી મારે 11 દિવસ થયા છે. લગભગ 3 મહિના કરીશ તો બધું સંપૂર્ણ સારું થઈ જશે. અને પથરી મને છે, તો પથરી મેં પહેલો નિર્જળા કર્યો એ વખતે બીજા દિવસે મને બહુ જ દુખી, એટલે બહુ જ દુખી, અને પછી અત્યારે 11 દિવસ સુધી રોજ થોડો ઓછો દુખાવો થઈ, અત્યારે દુખાવો બિલકુલ નથી. કોન્ફિડન્સ છે કે 3 મહિનામાં તો રસાહારને નિર્જળા કરીશું તો નીકળી જશે. એના પહેલાં પથરી માટે મેં 2 વાર ઓપરેશન કરાવ્યું, આ 3જી વાર થઈ ગઈ. લોકોને સલાહ એ આપું છું કે દવાખાને આપણે બહુ જઈએ છીએ, પણ પાછું આ પથરી તો પાછી થાય જ છે, દુખાવા બી પાછા થતા જ હોય છે. અને આ જે એક આપણા રસાહાર અને નિર્જળા ઉપવાસ અહીંયા કરાવે છે, આપણે પહેલાં અહીંયા આવીએ તો બહુ ડર લાગે કે ભાઈ શું કરશે, ખાવા આપશે નહીં આપે, પણ બધાના સાથે એકદમ ખબર બી નથી પડતી અને નિર્જળા ઉપવાસ પણ થઈ જાય છે અને રસાહાર પણ આપણે જતા રહીએ છીએ. મારા ભાઈએ પણ 9 દિવસ નિર્જળા કર્યા, જ્યાં એમને એક પણ ઉપવાસ અત્યાર સુધી કર્યો નહોતો, પહેલી જ વાર 9 નિર્જળા એકી સાથે કર્યા. એમની ઉંમર 59 વર્ષ છે, ફર્સ્ટ ટાઈમ કરે. 21 દિવસમાં 14 થયા, અને એમને બી બહુ સારું કે હવે આને પકડી રાખીશું, કારણ કે પકડીશું તો સારું છે, નહીં તો પાછા એ જ ખાઈમાં જતા રહેવાના. એના કરતાં આપણે રસાહાર અને નિર્જળા ઉપવાસ મહિનામાં 1-2 તો કરીશું, જેથી આપણું શરીર સારું રહે. સમજાવવાનું બહુ સારું છે, અહીંયા સમજાવવામાં બી સારું આવે છે, થોડું આધ્યાત્મિક જ્ઞાન પણ આપે છે, એટલે આપણે બહુ તકલીફ પડતી નથી. સેન્ટર સારું છે, રહેવાની વ્યવસ્થા સારી છે, સ્ટાફ બી બહુ સારો છે, એક એક વ્યક્તિની ખબર રોજ લે છે એમ, એટલે આપણે એવું નથી કે અહીંયા આવી ગયા અને પૂરાઈ ગયા, એવું બિલકુલ નથી. એટલે ચાલીને ગયા, થોડો પગમાં દુખામ તો જવાની ઈચ્છા નથી થતી, પણ ઢીંચણમાં થોડો ઓછો દુખાવો થયો તો પછી શોપિંગ બી કરી આવ્યા.